હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 30મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો એક પ્રશ્ન તમારા માટે. પ્રશ્નનો જવાબ તમારે લખવાનો કોમેન્ટમાં. પ્રશ્ન એવો છે કે હાલમાં દિલમાં રોસેફ એ નીચેનામાંથી કયા સેના અધ્યક્ષ બનેલા છે, કઈ સંસ્થાના અધ્યક્ષ બનેલા છે? ઓપ્શન આપેલા છે તમને, આમાંથી કઈ સંસ્થાના અધ્યક્ષ બનેલા છે જેટલું પણ યાદ આવે સંસ્થા વિશે એ લખવાનો પ્રયાસ કરવાનો છે કોમેન્ટમાં. ચલો, સૌથી પહેલો ક્વેશ્ચન 30મી માર્ચનો આજના વિડીયોમાં પ્રશ્ન એવો છે, હાલમાં જ કયા રાજ્યમાં આવેલા કુનો નેશનલ પાર્કમાં સાહા નામનો ચિત્તો છે એનું નિધન થઈ ગયું છે. ફિમેલ ચિત્તો હતો આ, ઓકે, અને હાલમાં આનું નિધન થઈ ગયું છે. આપણે આ ચિત્તો છે એ કયા દેશમાંથી લાવ્યા હતા? નામીબિયામાંથી આ ચિત્તો લાવ્યા હતા. અને નામીબિયામાંથી આપણે ટોટલ કેટલા ચિત્તા લાવ્યા હતા? એમાંથી ટોટલ આપણે લાવ્યા હતા 8 ચિત્તા. ક્લિયર? અને એના પછી સાઉથ આફ્રિકામાંથી લાવ્યા હતા. સાઉથ આફ્રિકામાંથી જે ચિત્તા લાવ્યા હતા, ઓકે, એની સંખ્યા કેટલી હતી? તો કે 12. તો અત્યારે 12 ને 8 20 ચિત્તા એ મધ્યપ્રદેશના કુનો નેશનલ પાર્કમાં હતા. તો આપણો આન્સર આવશે મધ્યપ્રદેશ. તો 20 ચિત્તા હતા, હવે એક ચિત્તો ગુજરી ગયો. હવે કુલ ચિત્તાની સંખ્યા કેટલી રહી? 19. ઓકે, તો મધ્યપ્રદેશની અંદર આ ફિમેલ ચિત્તો છે એનું નિધન થઈ ગયું. કિડની એલિમેન્ટના લીધે એનું નિધન થયું હોય એવું વૈજ્ઞાનિકોનું તારણ છે. નામીબિયામાંથી આ ચિત્તો લાવવામાં આવ્યો હતો. 17 સપ્ટેમ્બર 2022ના રોજ પ્રધાનમંત્રીનો જન્મદિવસ હતો, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો. ત્યારે આપણે આ ચિત્તો લાવ્યા હતા નામીબિયામાંથી, મધ્યપ્રદેશના કુનો નેશનલ પાર્કમાં મૂક્યો હતો. હાલમાં નિધન થઈ ગયું છે. ચિત્તામાં દીપડામાં શું ફેર ખબર? બે દેખાવે તો સરખા જ લાગે, ખાલી આંખમાં ફેર હોય. ચિત્તામાં આ રીતનું આંખમાં કાળી પટ્ટી જોવા મળે, તમે જોવો છો એ, અને દીપડાને એ ના હોય. બરાબર? તો ચિત્તામાં દીપડામાં એટલો ફેર હોય. ક્લિયર? બાકી કુનો નેશનલ પાર્ક છે, ઓકે, એ મધ્યપ્રદેશમાં આવેલો છે. ત્યાં નામીબિયામાંથી 8 ચિત્તા, સાઉથ આફ્રિકામાંથી 12 ચિત્તા લાવ્યા હતા. અને આ ચિત્તો છે કિડની સંબંધિત રોગના લીધે નિધન પામ્યો. હાલમાં જ રાષ્ટ્રીય ડોક્ટર દિવસ ક્યારે ઉજવાય છે? રાષ્ટ્રીય ડોક્ટર દિવસ આજે 30 માર્ચ આજે ઉજવાયો રાષ્ટ્રીય ડોક્ટર દિવસ. તો 30 માર્ચ 2023ના રોજ રાષ્ટ્રીય ડોક્ટર દિવસની ઉજવણી કરવામાં આવે છે. પણ આ વિશ્વના તમામ દેશો ઉજવે છે. ભારતમાં આની ઉજવણી ક્યારે થાય છે રાષ્ટ્રીય ડોક્ટર દિવસની? ભારતમાં રાષ્ટ્રીય ડોક્ટર દિવસ છે એની ઉજવણી 1 જુલાઈ કરવામાં આવે છે. ભારતમાં રાષ્ટ્રીય ડોક્ટર દિવસ આપણે ક્યારે ઉજવીએ છીએ? 1 જુલાઈ. સમગ્ર વિશ્વ 30 માર્ચે ઉજવીએ, આપણે 1 જુલાઈએ ઉજવીએ. 1 જુલાઈએ ડોક્ટર વિધાનચંદ્ર રોય એમની જન્મ જયંતિ હોય છે. તો એની યાદમાં આપણે ભારતમાં રાષ્ટ્રીય ડોક્ટર દિવસ ઉજવીએ છીએ. ક્લિયર? બસ એટલું યાદ રાખવાનું. બાકી સૌથી પહેલી વખત છે આ 30 માર્ચ જે રાષ્ટ્રીય ડોક્ટર દિવસ ઉજવીએ છીએ એ સૌથી પહેલી વખત 1993માં જોર્જિયા ખાતે ઉજવવામાં આવેલો હતો. હાલમાં આજે 30 માર્ચના રોજ કયા રાજ્યે પોતાનો સ્થાપના દિવસ ઉજવ્યો? તો 30 માર્ચે, ઓકે, 30મી માર્ચ 30 માર્ચે રાજસ્થાન રાજ્યનો સ્થાપના દિવસ હતો. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ત્યાં મુખ્યમંત્રી અશોક ગેહલોત છે, રાજ્યપાલ ઘણા સમયથી કલરાજ મિશ્ર છે, ત્યાં કોઈ ચેન્જ નથી. ઓકે, તો 30મી માર્ચે રાજસ્થાનનો સ્થાપના દિવસ છે. 30 માર્ચ 1949 રાજસ્થાન રાજ્યને રાજ્યનો દરજ્જો મળ્યો. રાજસ્થાનને લેન્ડ ઓફ કિંગ તરીકે ઓળખવામાં આવે. વિસ્તારની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય પૂછે તો એ રાજસ્થાન છે. ઉત્તર પ્રદેશ છે એ સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય છે. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય રાજસ્થાન, વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય ઉત્તર પ્રદેશ. આ ખાસ જીકેના સંદર્ભમાં બે પોઈન્ટ યાદ રાખજો. રાજસ્થાનમાં હમણાં એક નવી ડેવલપમેન્ટ થઈ, 19 નવા જિલ્લા બનાવી નાખ્યા ત્યાંના મુખ્યમંત્રી અશોક ગેહલોતે. 19 નવા જિલ્લા બન્યા અને આ સાથે રાજસ્થાન છે ભારતનું ત્રીજો સૌથી વધુ ધરાવતો રાજ્ય બની ગયું. સૌથી વધુ જિલ્લા ધરાવતું રાજ્ય ત્રીજું બની ગયું રાજસ્થાન. પહેલા નંબરે ઉત્તર પ્રદેશ, બીજા નંબરે મધ્યપ્રદેશ યુપીએમપી, અને પછી રાજસ્થાન રાજ્ય. બાકી વિધાનસભાની સીટોની સંખ્યા, લોકસભાની સીટોની સંખ્યા, રાજ્યસભાની સીટોની સંખ્યા યાદ રાખી શકો છો. આમાંથી પણ કદાચ ક્વેશ્ચન ક્યારેક આવી જાય છે. ગેટવે ઓફ ઇન્ડિયા થી લઈને એલિફન્ટાની ગુફા ત્યાં સુધી તરનાર સૌથી પહેલા વ્યક્તિ કોણ બન્યા? તો સૌથી પહેલા વ્યક્તિ બન્યા છે કૃષ્ણા પ્રકાશ, જે ગેટવે ઓફ ઇન્ડિયા થી લઈ એલિફન્ટાની ગુફા સુધી પહોંચ્યા. એલિફન્ટાની ગુફા ક્યાં આવેલી એવો પણ પ્રશ્ન પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે. મહારાષ્ટ્રના મુંબઈમાં આવેલી છે એલિફન્ટાની ગુફાઓ. કુલ એમણે 16.20 કિલોમીટરનું અંતર છે એ માત્ર 5 કલાક 26 મિનિટમાં પૂરું કર્યું.
અને બાકી પાર્ક સ્ટેટ વાળો પણ પોઈન્ટ ચર્ચામાં હતો. પાર્ક સ્ટેટને તરીને પાર કરનાર સૌથી ઝડપી અને સૌથી ઓછી ઉંમરનો વ્યક્તિ સંપન્ના રમેશ સેલાર બન્યા હતા. બરાબર, આમણે 16.20 કિલોમીટરનું અંતર 5 કલાક 26 મિનિટમાં કાઢ્યું હતું. અને આમની વાત કરું તો એમણે 29 કિલોમીટર થાય પાર્ક સ્ટેટનું અંતર. ઓકે, તો એ માત્ર એને 5.5 કલાકમાં પૂરું કર્યું હતું. જૂનો રેકોર્ડ હતો, એને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાયું છે. આ વ્યક્તિને ખાસ યાદ રાખજો, સંપન્ના રમેશ સેલાર. ઓકે, તો એને 5 કલાક 30 મિનિટમાં રેકોર્ડ આખો બનાવ્યો અને હવે ઇંગ્લિશ ચેનલને પાર કરવાનો એમનો નવો ગોલ છે. ક્લિયર? જૂનો રેકોર્ડ હતો એ 8 કલાક ઉપર હતો. ક્લિયર? તો 3 કલાકથી પણ વધારેના ગેપ સાથે એમણે આ રેકોર્ડ તોડ્યો, સંપન્ના રમેશ સેલાર. હાલમાં જ NMDC ના નવા ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર કોણ બન્યું છે? એમનું નામ છે અમિતાભ મુખર્જી. તો અમિતાભ મુખર્જી છે એ NMDC ના નવા CMD અથવા તો ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર બન્યા. આનું પૂરું નામ તમને પૂછી શકે, નેશનલ મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન. સ્થાપના 1958માં થયેલી, DRDO ની પણ 1958માં થયેલી. ક્લિયર? આ થોડુંક સાથે સાથે જોડતા રહેશો ને તો તમને મગજમાં યાદ રહેતું જશે. બાકી બે નવા ચેરમેન તમને યાદ રખાવું, મોહંતી વાળા બહુ ચર્ચામાં છે. દીપક મોહંતી છે PFRDA ના નવા ચેરમેન બન્યા હતા અને LIC ના નવા ચેરમેન બન્યા હતા સિદ્ધાર્થ મોહંતી. બેયને યાદ રાખજો. ઓકે, સિદ્ધાર્થ મોહંતી છે LIC ના ચેરમેન છે, PFRD ના નવા ચેરમેન દીપક મોહંતી છે. તો ખાસ ધ્યાન રાખજો. થોડુંક તમને યાદ રખાવું, દીપક મોહંતીમાં અહીંયા દીપકનું નામ D થી ચાલુ થાય, PFRD માં D આવે, તો એવી રીતે કદાચ સેટ થઈ જાય, એમાં કન્ફ્યુઝન ન થાય એટલા માટે કહું છું. બરાબર? તો દીપક મોહંતી છે એ PFRD માટે છે અને બાકી LIC માટે કોણ છે તો કઈ કે સિદ્ધાર્થ મોહંતી. હાલમાં જ નીચેનામાંથી કયા મંત્રાલયે હાઈ પ્રાઇસ ડે અહેડ માર્કેટ અને સરપ્લસ પાવર પોર્ટલ એનું લોન્ચિંગ કર્યું? આ લોન્ચિંગ કર્યું પાવર મંત્રાલય. પાવર મંત્રાલય ન હોય તો ઉર્જા મંત્રાલય હોય ગુજરાતીમાં, તો એ પણ લખી શકાય. બરાબર? ગુજરાતી એકચ્યુઅલમાં ઉર્જા મંત્રાલય થાય, ઇંગ્લિશમાં આપણે એને પાવર મંત્રાલય કહીએ છીએ. તો પીક ડિમાન્ડ સિઝન દરમિયાન છે પાવરની વધુ ઉપલબ્ધતા એને સુનિશ્ચિત કરવા માટે હાઈ પ્રાઇસ ડે અહેડ માર્કેટ અને સરપ્લસ પાવર પોર્ટલ પુશ આનું લોન્ચિંગ કરવામાં આવ્યું. કોના દ્વારા? ઉર્જા મંત્રાલય દ્વારા. ડે અહેડ માર્કેટ છે એ આગલા દિવસે ડિલિવરી માટે વીજળીનું વેપાર બજાર પોર્ટલ છે અને વ્યવહાર કરવા માટે વીજળીની કિંમતો અને જથ્થો છે ડબલ સાઇડેડ બંધ હરાજી બિડિંગ પ્રક્રિયા દ્વારા નક્કી કરવામાં આવે છે. બરાબર? બહુ એટલું બધું નહીં જવાનું ડીપમાં, ખાલી એમાં પેલી લાઈન છે એ અગત્યની છે, બહુ એટલું બધું કઈ ખાસ અગત્યનું નથી. કયા મંત્રાલય એટલું કર્યું એ ખાસ યાદ રાખજો. વિશ્વમાં પ્રથમ 3D પ્રિન્ટેડ રોકેટ તેરાન-1 આ વિશ્વનું સૌથી પહેલું 3D પ્રિન્ટેડ રોકેટ છે. એનું પ્રક્ષેપણ હાલમાં રદ કરવામાં આવ્યું. હમણાં જ એને લોન્ચ કરવાનું હતું પણ એનું પ્રક્ષેપણ હાલમાં રદ કરી દેવાયું છે. આ કઈ કંપનીએ વિકસાવ્યું છે? કંપનીએ જેને વિકસાવ્યું છે એનું નામ છે રિલેટિવિટી સ્પેસ. રિલેટિવિટી સ્પેસ નામની કંપની છે, એણે આ રોકેટ બનાવ્યું છે. ક્લિયર? અને આ રોકેટ છે બરાબર, એનું પ્રક્ષેપણ હાલમાં રદ કરી દેવાયું છે. વિશ્વનું સૌથી પહેલું 3D પ્રિન્ટિંગ રોકેટ છે. અને આ જે રોકેટ છે એને ગુડ લક હેવ ફન મિશન છે એનો એક ભાગ છે, અમેરિકાનું મિશન છે એનો એક ભાગ છે. અને આ રિલેટિવિટી સ્પેસ કંપની છે એ પણ અમેરિકાના કેલિફોર્નિયાની એક સ્ટાર્ટઅપ કંપની છે. તો એ પણ યાદ રાખશું કયા દેશની કંપની છે. અને આ ટેરાન-1 છે, ટેરાન-1 એ શું છે? એક નાનું લિફ્ટ લોન્ચ વ્હીકલ છે. બરાબર? સેટેલાઇટ લોન્ચ કરવા માટેનું ટૂંકમાં આપણે કેમ રોકેટની મદદથી લોન્ચ કરીએ, એક 3D રોકેટ લોન્ચ વ્હીકલ છે. ક્લિયર? તો આ ખાસ ધ્યાન રાખશું. નાના સેટેલાઇટો છે એને લોન્ચ કરવા માટે વપરાશે, જેનું વજન છે 1500 કિલોગ્રામ સુધી હોય. પૃથ્વીની લો અર્થ ઓર્બિટ સુધીમાં તે પેલોડને વહન કરાવી શકે છે. ક્લિયર? અને ટેરાન-1 છે, ટેરાન-1 એ 2 સ્ટેજ ધરાવતું એન્જિન વાળું રોકેટ છે. ક્લિયર? એટલા પોઈન્ટ આમાંથી એના વિશે યાદ રાખીશું. નીચેનામાંથી કયા દેશે તેની નવી રાજધાની નુસાન્ત્રાનું અનાવરણ કર્યું? નુસાન્ત્રા છે એ ઇન્ડોનેશિયાની નવી રાજધાની છે, બોર્નિયો આઇલેન્ડમાં આવેલી છે. ઓપ્શન બી આપણો આન્સર છે. તો નુસાન્ત્રા છે એ ઇન્ડોનેશિયાની નવી રાજધાની છે. એનું ઉદ્ઘાટન, એની કન્સ્ટ્રક્શન સાઇટ છે એનું હાલમાં ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. અને આ નુસાન્ત્રા છે એ ક્યાં આવ્યું તો કે બોર્નિયો આઇલેન્ડ ઉપર આવેલું છે. બરાબર? અને બાકી આ બોર્નિયો છે એ વિશ્વનો ત્રીજો સૌથી મોટો ટાપુ છે. વિશ્વનો સૌથી મોટો ટાપુ કહું તો એ ગ્રીનલેન્ડ છે.
અને ત્યાં નુસંતરા છે 2024ના ઉનાળા સુધીમાં જકાર્તાથી છે ઇન્ડોનેશિયામાં રાજધાની તરીકે બદલી દેવામાં આવશે. અત્યારે કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે એની, અને 2024 સુધીમાં આખું ત્યાં ઇન્ડોનેશિયાના જકાર્તાથી લઈ અને ત્યાં શિફ્ટ કરવાની છે રાજધાની. અત્યારે તો ઇન્ડોનેશિયાની રાજધાની કઈ છે? જકાર્તા છે. 2024ના ઉનાળા સુધીમાં ત્યાં શિફ્ટ કરી દેવાશે એવું કહેવામાં આવ્યું છે. સૌથી લાંબા સમય સુધી આવેલા ઉષ્ણકટિબંધીય ચક્રવાત એટલે કે સાયક્લોન, ઓકે, એને તાજેતરમાં મોઝેમ્બિકને અસર કરી છે. આનું નામ શું છે? આનું નામ છે ફ્રેડી, સાયક્લોન ફ્રેડી. તો સાયક્લોન ફ્રેડી અથવા તો ચક્રવાત ફ્રેડી અથવા તો વાવાઝોડું ફ્રેડી એ કયા દેશમાં આવ્યું? તો કે મોઝેમ્બિકમાં આવ્યું. 1 મહિનામાં બીજી વખત મોઝેમ્બિકને નુકસાન પહોંચાડી ગયું છે. દક્ષિણ ગોળાર્ધમાં ઉષ્ણકટિબંધીય વાવાઝોડાની અવધિ અને સ્ટ્રેન્થ એનો રેકોર્ડ આ વાવાઝોડાએ તોડી નાખ્યો છે. એટલે કે સૌથી વધુ સમય સુધી પણ આવેલું અને સૌથી શક્તિશાળી વાવાઝોડું પણ છે. ક્લિયર? ત્યાં વિકસિત થયું હતું 6 ફેબ્રુઆરી ઉત્તર પશ્ચિમ ઓસ્ટ્રેલિયન દરિયા કિનારે આ વાવાઝોડું બન્યું હતું અને હજી સુધી ચાલતું હતું. મોઝેમ્બિકમાં 1.5 મિલિયનથી વધુ, 1.5 મિલિયન એટલે કેટલું થાય? 1 મિલિયનમાં 10 લાખ આવે, 1.5 મિલિયનથી વધુ એટલે 5 લાખ કરતા પણ વધારે લોકો છે એ અત્યારે જોખમ ઉપર છે આ વાવાઝોડાને કારણે. મોઝેમ્બિકની રાજધાની યાદ રાખશું માપુટો, ઓકે, અને એનું ચલણ યાદ રાખશું મેટિકલ. ઈસ્ટ આફ્રિકાનો દેશ છે મોઝેમ્બિક, તો યાદ રાખીશું એના વિશે. હાલમાં જ ઈરાન અને નીચેનામાંથી કયા દેશ છે એને રાજદ્વારી સંબંધો પુનઃસ્થાપિત કરવા માટે કરાર કર્યા છે? ઈરાન અને સાઉદી અરબ વચ્ચે સંબંધો છે એ ફરી વખત સ્થાપિત થવાના છે. સાઉદી અરબ ઈરાને આ કરાર કર્યા છે. 2016માં બંને વચ્ચે સંબંધો તૂટી ગયા હતા. ક્લિયર? તો હવે ફરી પાછા બંને છે એકબીજા સાથે સંબંધો સ્થાપવા માટે રાજી થયા છે. અને આ જે બંને વચ્ચે સંબંધો ફરી વખત સ્થપાવાના છે એના અંદર મહત્વનો ભાગ ભજવ્યો ચીન. બીજિંગમાં બંને દેશો વચ્ચે બેઠક થઈ હતી અને ચીન દ્વારા બેઠક કરવામાં આવી હતી, બરાબર. અને હવે ફરી પાછા બંને દેશો પોતાના દૂતાવાસો ખોલશે, ઓકે. તહેરાનમાં અને રિયાદમાં. સાઉદી અરબમાં રિયાદમાં ખોલવામાં આવશે અને ઈરાનમાં તહેરાન ખાતે ખોલવામાં આવશે રાજદૂત. ક્લિયર? અને બંને દેશો છે હવે એકબીજાની આંતરિક બાબતોની અંદર હસ્તક્ષેપ નહીં કરે એવી પણ બંને દેશોએ પ્રતિજ્ઞા લીધી છે. ભારતનો પ્રથમ ઇલેક્ટ્રિક યાત્રાધામ કોરિડોર એ કયા રાજ્યમાં વિકસાવવામાં આવી રહ્યું છે? ઇલેક્ટ્રિક યાત્રાધામ કોરિડોર એટલે શું? અત્યારે હવે ઇલેક્ટ્રિક વ્હીકલનું ચલણ વધી રહ્યું છે, તો જગ્યાએ ચાર્જિંગ સ્ટેશન ઊભા થાય, કેમ કે હવે ગાડીઓ ઇલેક્ટ્રિક આવી ગઈ પણ એના ચાર્જિંગ કરવા માટેના સ્ટેશનો ન હોય તો પછી માણસો છે, બરાબર, એને તકલીફ થાય ઇલેક્ટ્રિક વ્હીકલ વસાવવામાં, બરાબર. તો એક લોંગ ડિસ્ટન્સ સુધી ટ્રાવેલ કરવું હોય ને વચ્ચે ચાર્જિંગ સ્ટેશન જ ના આવતું હોય તો પછી તકલીફ પડે. ક્લિયર? તો ભારતનો પ્રથમ ઇલેક્ટ્રિક યાત્રાધામ કોરિડોર છે એ ઉત્તરાખંડમાં બનાવવામાં આવી રહ્યો છે. આન્સર આવશે ઉત્તરાખંડ. સૌથી પહેલો ઇલેક્ટ્રિક યાત્રાધામ કોરિડોર છે ઉત્તરાખંડમાં બનશે. કુલ લંબાઈ છે 900 કિલોમીટર છે અને 4 ધામ યાત્રાનો માર્ગ છે ત્યાં વિકસાવવામાં આવશે. પ્રથમ ઇલેક્ટ્રિક તીર્થ કોરિડોર નામ આપ્યું છે આને. અને બાકી દર 30 કિલોમીટર એક ચાર્જિંગ સ્ટેશન બનાવવામાં આવશે એવી પણ વાત કરવામાં આવી છે. ઓકે, ક્લિયર? આટલું યાદ રાખીશું. બાકી ઇલેક્ટ્રિક વ્હીકલો માટેના જે ચાર્જિંગ સ્ટેશનો છે એના સ્થાન પણ દર્શાવી દેવાયા છે કે અહીંયા જગ્યાએ હશે. ભૂતપૂર્વ અગ્નિવીર માટે નીચેનામાંથી કયા દળ દ્વારા 10% અનામતની જાહેરાત કરવામાં આવી છે? હાલમાં જ માર્ચ 2023માં બીએસએફે જાહેરાત કરી કે અગ્નિવીરો છે એને 10% અનામત આપશું. ક્લિયર? તો બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા એનાઉન્સમેન્ટ કરવામાં આવેલી. અગ્નિવીરો કોણ છે? તો હમણાં જ એક અગ્નિપથ સ્કીમ સરકારે લોન્ચ કરી હતી. 4 વર્ષના સમયગાળા માટે છે યુવાનો છે એ સશસ્ત્ર દળોમાં નેવી, આર્મી અને એરફોર્સમાં જોડાઈ શકશે, બરાબર. આના માટે જે જવાનો જોડાશે એને નામ આપવામાં આવશે અગ્નિવીર. ક્લિયર? એજ લિમિટ કેટલી છે? 17.5 વર્ષથી લઈ અને 23 વર્ષ સુધીની આ ઉમેદવારો છે એ આની અંદર અરજી કરી શકશે, બરાબર. વન ટાઈમ સેવા નિધિ પેકેજ આપવામાં આવશે. જ્યારે સેવા પૂરી થાય ત્યારે 4 વર્ષની સેવા પૂરી થાય ત્યારે 11.71 લાખનું વન ટાઈમ સેવા નિધિ પેકેજ આપવામાં આવશે, જેમાં આ ઉપરાંત વ્યાજ પણ મળશે. બે અગત્યના ક્વેશ્ચન આમાં પૂછી શકે. એક તો વીમા કવર કેટલાનું મળશે અગ્નિવીરોને? તો એ 48 લાખ રૂપિયાનું વીમા કવર છે. અને જો મૃત્યુનો કિસ્સો છે એમાં આ રકમ છે 1 કરોડ સુધીની થઈ શકે છે, બરાબર. તો ઇન કેસ અગ્નિવીરનો ડેથ થાય અથવા તો શહીદ થઈ જાય તો એ 1 કરોડ સુધીની રકમ મેળવી શકશે, એના પરિવારને મળશે. બાકી બોર્ડર સિક્યુરિટી ફોર્સની વાત કરી દો. 1 ડિસેમ્બર 1965 એની સ્થાપના થયેલી હતી.
હાલમાં ડાયરેક્ટર જનરલ સુજયલાલ થાવસેન છે, મુખ્ય મથક નવી દિલ્હીમાં છે. ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર અને ભારત બાંગ્લાદેશની બોર્ડર ઉપર તે ભારતની રક્ષા કરે છે. તો એટલું યાદ રાખીશું. બાકી ભારત પાકિસ્તાનની બોર્ડર છે અને ભારત અને બાંગ્લાદેશ વચ્ચે જે બોર્ડર આવેલી છે એને આપણે નામ આપીએ છીએ રેડ ક્લિફ. એ પણ યાદ રાખવાનું. અને બાકી બાંગ્લાદેશ સાથે સૌથી વધુ બોર્ડર ધરાવે છે ભારત છે, કયા દેશ સાથે સૌથી વધારે બોર્ડર ધરાવે છે, સૌથી લાંબી બોર્ડર ધરાવે છે એવું પૂછે તો બાંગ્લાદેશ સાથે ધરાવે છે. બાકી અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. આપણી એપ્લિકેશનમાં આપણો કરંટ અફેરનો કોર્સ બાય કરી શકો છો. કરંટ અફેરના કોર્સમાં તમે આપણું પેઇડ કન્ટેન્ટ, ઈ મેગેઝિન, આ બધા એક્સ્ટ્રા જે આપણું કન્ટેન્ટ છે એક્સેસ કરી શકો છો, ટેસ્ટ આપી શકો છો. મહિનામાં આપણે 4 ટેસ્ટ અપલોડ કરીએ છીએ, બરાબર. 4 ઈ મેગેઝિન વીકલી વાળી અપલોડ કરીએ છીએ. આખા મહિનાની પણ એક ઈ મેગેઝિન બનાવીને અપલોડ કરીએ છીએ. તો આ બધું તમે પેઇડ કન્ટેન્ટ છે એ તમે એક્સેસ કરી શકશો. ઈ મેગેઝિન છે ફોનમાંથી રીડ કરી શકાય એવા ફોન્ટમાં આપણે સેટ કરીએ છીએ. પ્રિન્ટ પણ કઢાવવાની ફેસિલિટી આપીએ છીએ તમને ઈચ્છા હોય તો. આ બધી ફેસિલિટી આપણે એમાં આપીએ છીએ. ક્લિયર? જેમને ઈચ્છા છે આપણી વેબસાઇટમાંથી stareducation.net.in માંથી પણ આ કોર્સમાં જોડાઈ શકે છે. અને બાકી એપ્લિકેશન પણ છે, બંનેમાં યુઝર ઇન્ટરફેસ સરખો છે. ક્લિયર? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.